કેમ છો મિત્રો? નમસ્કાર. આજે બધા સંબંધીઓ ભેગા મળીને મેક્સિકન ટાકોસ બનાવવાના છીએ. મિત્રો, આપ સૌની મદદથી આપના એક વિડીયોના વ્યૂઝ 1 મિલિયન ક્રોસ કરી ગયા છે. આપનો એ બદલ ખૂબ ખૂબ આભાર. આજે એ જ લોકેશન પર ફરીવાર આવ્યા છીએ, ગામ કાસમપુર, અમારા ફોઈની વાડીએ. મકાઈ નીકળી ગઈ છે. બાળકની જેમ મકાઈને હાથમાં લઈને ફીલ કરવાની ઈચ્છા થાય તો કરી લેવું, રિલેક્સ થઈ જવાય. હંમેશની જેમ અમે સૂર્ય ઉગે એ પહેલાં લોકેશન પર પહોંચવાનો પ્રયાસ કરીએ છીએ, કારણ કે સવારના પ્રકૃતિના વાઇબ્રેશન ખૂબ સુંદર અને ઉત્સાહવર્ધક હોય છે. આ ઘનઘોર ચીકુડીના હેઠળ આપનો ભોજન સમારંભ કરીશું. આજે આપણે મેક્સિકન આઈટમ બનાવીશું, મેક્સિકન ટાકો. મિત્રો, આપણે સાદા બીન લીધા છે, એને આખી રાત પલાળી રાખેલા છે. એને આપણે ધોઈને બાફવા મૂકી દઈશું. મિત્રો, આજની વાનગીનો નાયક છે બીન્સ, એક જાતના રાજમા. હા, તે માત્ર સ્વાદિષ્ટ જ નથી પણ ગુણોથી ભરપૂર છે. રાજમા છે પ્રોટીનનો ભંડાર, ફાઇબરથી ભરપૂર અને ચરબી બહુ જ ઓછી, એટલે હાર્ટ માટે એકદમ ફાયદાકારક. સમજ્યા કે નહીં? રાજમાનું નિયમિત સેવન ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે, હાર્ટને મજબૂત બનાવે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે. બોલો, બીજું શું જોઈએ? જ્યારે ચિંતા થાય વજન ઘટાડવાની, ત્યારે બીન્સ રાખે તમને લાંબા સમય સુધી તૃપ્ત અને બ્લડ શુગરને રાખે બેલેન્સ. એટલે ડાયાબિટીસ હોય તો ચિંતા નહીં કરશો. પછી તમને શું જોઈએ? 1 ચમચી મીઠું ઉમેરીશું. તંદુરસ્ત લોહી, વધુ ઉર્જા અને શાર્પ મેમરી માટે બીન્સમાં છે આયર્ન અને બી વિટામિન્સ. લો, હવે બોલો, બાકી શું રહ્યું? આપણે સ્વીટકોર્ન મકાઈ લીધી છે, એના પાન કાઢી ટુકડા કરી લઈશું. કોબીજ, ટામેટાં, 3 કલરના કેપ્સિકમ અને ગ્રીન બીન્સને ધોઈ લઈશું. શાક અને ફળોમાં જેટલા વધારે રંગ એટલા જ વધારે ફાયદા. બીન્સને ઝીણા ઝીણા સમારી લઈશું. પીળા, લાલ અને લીલા કેપ્સિકમને પણ ઝીણા ઝીણા સમારી લઈશું. સાડીમાં પરિધાન છે એ મારી 7મા ધોરણ સુધીની ક્લાસમેટ સૂર્યકાંતા. એમની સાથે કૈલાસબેન, આમ અમારા કાકી થાય. યલો પોશાકમાં મારી કાકાની દીકરી સ્મિતા. પાછળ ખાટલામાં અમારા ફોઈ અને લાલ પહેરવેશમાં દીપિકા, ફોઈના દીકરા અતુલની પત્ની. વાનગી મોટી છે એટલે બધા જ કામમાં વ્યસ્ત છે. આપણે અમારા ઉપરાંત ખેતરમાં કામ કરતા વ્યક્તિઓ સાથે 20 થી 22 માણસો માટે મેક્સિકન ટાકોસ બનાવીશું. લીલા મરચાંને ચોપ કરી લઈશું. કોબીજને છીણી લઈશું. ડુંગળીને ચોપ કરી લઈશું. મકાઈ બફાઈ ગઈ છે, ઠંડી થાય એટલે દાણા કાઢી લઈશું.
આ ઘાટી આમળા ઝુમખે ઝુમખા લાગ્યા છે. એના ફાયદા વિશે જાણવા માટે ઉપરની લિંક ક્લિક કરશો, જે વિડીયો 1 મિલિયનને ક્રોસ કરી ચૂક્યો છે. આ ગુલાબી સાડીમાં છે એ અમારા જશોદા કાકી, અને બીજા છે એ અમારા હંસા મામી અર્થાત કાકીના ભાભી છે. ખાટલામાં બેઠા છે એ અમારા સૌથી નાના કાકા છે. લસણને ચોપ કરી લઈશું. ટામેટાને પણ ચોપ કરી લઈશું. હવે આપણે શાકને સાતળી લઈશું. અહીંયા અમે ઓલિવ ઓઇલ લીધું છે, તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. ચોપ કરેલું લસણ ઉમેરીશું. લસણ થોડું શેકાવા દઈશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી થોડી શેકાવા દઈશું. બીન્સ ઉમેરીશું. બીન્સ થોડા શેકાય એટલે તેમાં 3 કલરના કેપ્સિકમ ઉમેરીશું. કોબીજ ઉમેરીશું. થોડી શેકાવા દઈશું. બાફેલા મકાઈના દાણા ઉમેરીશું. 2 ચમચી મીઠું ઉમેરીશું. 2 ચમચી મરી પાવડર. 3 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હલાવીને નીચે ઉતારી લઈશું. તાકો બનાવવા માટે લોટ તૈયાર કરી લઈએ. 3 ભાગ ઘઉંનો લોટ અને 1 ભાગ મકાઈનો લોટ ઉમેર્યો છે. 2 ચમચી મીઠું ઉમેરીશું. 5 ટેબલસ્પૂન તેલનું મોવણ ઉમેરીશું. 2 ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીશું. થોડું થોડું જલરેડી રોટલી બનાવીએ એવો લોટ તૈયાર કરીશું. ધ્રુવી અમારા કાકીની ભત્રીજા વહુ. લોટ સાથે કુસ્તી કરવાનો કાર્યભાર એને સંભાળી લીધો છે. હવે સાલસા બનાવવા માટે કઢાઈમાં 4 ટેબલસ્પૂન તેલ લઈશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી થોડી શેકાવા દઈશું. ચોપ કરેલા લીલા મરચાં અને લીલા કેપ્સિકમ ઉમેરીશું. શેકાવા દઈશું. ટામેટાની પ્યુરી ઉમેરીશું. શેકાવા દઈશું. 1 ચમચી મીઠું. 2 ચમચી ઓરેગાનો. 4 લીંબુનો રસ ઉમેરીશું. 3 ચમચી
ટોમેટો કેચઅપ, 2 ચમચી રો સુગર ઉમેરીશું. અહીંયા તમે ખાંડ વાપરી શકો છો. સાલ્સા તૈયાર થઈ ગયા છે. હવે બાફેલા બીન્સને મેશ કરી લઈશું. ડુંગળી, લીલા મરચાં અને લીલા કેપ્સિકમ શેકેલા હતા. એમાંથી અડધા સાલ્સા માટે વાપર્યા છે અને અડધા બીન્સમાં ઉમેરીશું. 1 ચમચી ઓરેગનો ઉમેરીશું. આપણે બીન્સ બાફવામાં મીઠું ઉમેરેલું હતું, માટે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. 2 ચમચી ટોમેટો કેચઅપ, 2 ચમચી મેક્સિકન સાલ્સા ઉમેરી મિક્સ કરી લઈએ. ટાકો માટે મોટી સાઈઝની રોટલી બનાવીશું. લેટસ કાપી લઈશું. મિત્રો, લેટસની ભાજીમાં ખૂબ જ એન્ટીઓક્સિડન્ટ હોય છે અને સોલ્યુબલ ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચન થયા બાદ લોહીમાં પણ ભળી શકે છે. તે લોહીમાંથી ફેટ અને સુગરને શોષી લે છે અને શરીરની બહાર ફેંકે છે. એ પ્રમાણે આ ભાજી હૃદયરોગ, ડાયાબિટીસ અને વજન નિયંત્રણ માટે ખૂબ જ ઉપયોગી છે. આપણે અમૂલની ચીઝ લીધી છે, તેને છીણી લઈશું. હવે આપણે પ્લેટમાં રોટલી મૂકીશું. વચ્ચે તૈયાર કરેલા બીન્સ મૂકીશું. ઉપર શેકેલા વેજીટેબલ મૂકીશું. ઉપર છીણેલી ચીઝ મૂકીશું. રોટલીને વાળી લઈશું. તવામાં ઘી મૂકી ક્રિસ્પી થતા સુધી શેકી લઈશું. તાકો શેકાયા પછી પ્લેટમાં મૂકી ઉપર ચોપ કરેલા લાલ પીળા કેપ્સિકમ પાથરીશું. લેટસ મૂકીશું. સ્વીટ કોર્ન અને કોબીજ ઉમેરી ગાર્નિશ કરીશું. તમે આ રીતે રોટલીને એક ફોલ્ડ કરીને પણ બનાવી શકો છો. આપણો મેક્સિકન ટાકોઝ સર્વ કરવા માટે તૈયાર છે. બધાને વારાફરતી સર્વ કરીશું. સાલ્સા તમે અલગ બાઉલમાં સર્વ કરી શકો છો. સૂર્યકાંતા મારી 7 ધોરણ સુધીની ક્લાસમેટ. પછી તેને અમારી નાની બહેન રાધા સાથે ક્લાસમેટની પોસ્ટ સંભાળી. પરંતુ આજે મારે એ સમયની વાત કરવી છે. અમારી નિર્દોષતા, માસૂમતા કે બોળપણ કહો,
એ વખતે અમારા મા બાપ અમે કયા ધોરણમાં ભણીએ છીએ એ પણ ખબર ન હોય. બસ ફી આપીને છૂટા. પછીનો હિસાબ કિતાબ સ્કૂલના શિક્ષકો ક્લાસમાં જ સંભાળતા. તે વખતે કોઈ દિવસ પેરેન્ટ મિટિંગ નહોતી કે અમારા પેરેન્ટ્સને શિક્ષકોના તરફથી અમારી કોઈ ફરિયાદ પણ નહોતી, કારણ કે શિક્ષકો અમારા ખરા ખોટાનો હિસાબ ક્લાસમાં જ ચૂકતે કરી આપતા. અમારી નાની બહેન રાધાએ કહેલો એક કિસ્સો સંભળાવું કે એ નિર્દોષતા કેવી હતી. એક દિવસ શિક્ષકે સૂર્યકાંતાને ઊભા કરી પાઠ્યપુસ્તકનો એક પ્રશ્ન કર્યો, જેનો જવાબ એક જ શબ્દમાં હતો. એને ન આવડ્યો. હવે ન આવડે પછી શિક્ષકો હિસાબ પૂરો કરતા, કોઈને સોટી વડે તો કોઈને થપ્પડથી, અને શિક્ષક દયાળુ હોય તો છેલ્લે ઠપકો તો આપતા જ. સૂર્યકાંતાને એ એક શબ્દનો જવાબ આપતા સમય લાગ્યો, અને આ બંને છેલ્લી બેન્ચના સભ્યો. એટલે શિક્ષકની નજર ચૂક કરીને રાધાએ જવાબ આપી દીધો. એટલે શિક્ષકે સૂર્યકાંતાને કહ્યું, શાબાશ શાબાશ, બિલકુલ સાચો જવાબ. પરંતુ એ વખતની અમારામાં કોઈ આજના જેવી જૂઠી હોશિયારી કે પક્કાઈ નહોતી. બિલકુલ નિર્દોષતા ભોળપણથી સૂર્યકાંતાએ વળતા જવાબ આપ્યો, સર, એ તો રાધા બોલી. તે વખતે જાજુ તો નહીં, પણ ઠપકાના 2 શબ્દો કહીને સાહેબે હિસાબ ચૂકતે કર્યો. આ કહેવાનો મતલબ એટલો હતો કે તે વખતે આપણામાં પરિણામની ચિંતા વગર સાચી વાત કહી દેવાની નિર્દોષતા હતી, ભોળપણ હતું. ચાલો, હવે મારો હિસાબ તો ચૂકતે થઈ ગયો. આપ સૌ રિલેક્સ થઈને ડ્રોન શોટ તથા એનર્જેટિક સંગીતનો આનંદ માણો. આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.